નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર જે હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણ આવતું હોય છે એમાં જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 3, 4, 5નો જે પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ ધોરણ 3, 4, 5નું આવે છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 8 જાન્યુઆરી 2021, 8/1/2021ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં 10મું આવે છે ભાત પેટર્નની રમત, એનો ભાગ ચોથો. ધોરણ 4ની અંદર ગણિતમાં 10મું આવે છે પેટર્નની રમત, એનો ભાગ ત્રીજો. અને ધોરણ 5ની અંદર પર્યાવરણમાં આવે છે 14મું, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, એનો ભાગ પહેલો. તો આ રીતે ધોરણ 3, 4ની અંદર ગણિત અને 5ની અંદર પર્યાવરણ એ શુક્રવારના રોજ આ રીતે પ્રસારણ થવાનું છે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ આવતું હોય છે એના પ્રસારણનો સમય જોઈએ તો જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 6, 7, 8નું પ્રસારણ થતું હોય છે. અને એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 8 જાન્યુઆરી 2021 એટલે 8/1/2021ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાનમાં આવશે 10મું, ગતિ અને અંતરનું માપન. ત્યાર પછી ધોરણ 7ની અંદર આવશે વિજ્ઞાનમાં 12મું, વનસ્પતિમાં પ્રજનન. અને ધોરણ 8ની અંદર વિજ્ઞાનમાં આવશે 12મું, ઘર્ષણ. બરાબર. તો આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર વિજ્ઞાનમાં અલગ અલગ જે પાઠ પ્રમાણેના બરાબર પ્રસારણ છે થવાના છે શુક્રવારના રોજ. ધોરણ 9, 10ની અંદર આપણે વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 9, 10નો જે પ્રસારણનો સમય છે જાન્યુઆરી માસ પ્રમાણે દૂરદર્શન ડીડી ગિરનાર પર સમય 12 થી 1નો રહે છે. ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો રહે છે. તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ થતું હોય છે. એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 8 જાન્યુઆરી 2021, 8/1/2021ને શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર ગણિતમાં ત્રિકોણમિતિના ઉપયોગો પ્રકરણ 9મું, એમનો ભાગ બીજો. ધોરણ 11ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં ઘન પદાર્થોના યાંત્રિક ગુણધર્મો, એનો પ્રકરણ 9મું, એનો ભાગ ચોથો. આ રીતે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ પ્રસારણ છે થવાના છે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને તમારા મિત્રો જેટલા છે એમને પણ તમે આ વિડીયો દ્વારા માહિતી પહોંચાડી શકો કયા કયા પ્રસારણ થવાના છે, એટલે શેર કરજો. અલગ અલગ ચેનલ પર બીજા પણ ઘણા બધા વિડીયોઝ જોવા મળશે વિડીયો સેક્શનમાં, અને નીચે તમે બરાબર અલગ અલગ સેક્શને જોઈ શકશો. અને ઉપર પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં જશો ને બાજુમાં એની અંદર ધોરણ પ્રમાણેના અલગ અલગ પ્લેલિસ્ટ છે, અલગ અલગ વિષય છે. તો એ દરેક વિષય, સ્વાધ્યાયપોથી, પ્રવૃત્તિઓ એવા અલગ અલગ વિડીયોઝ તમને જોવા મળશે. તો એ ન જોયેલા તો એ પણ તમે જોજો. અલગ અલગ પાઠને લગતા સ્વાધ્યાયના પ્રશ્નો છે, એ બધા મહત્ત્વપૂર્ણ IMP પ્રશ્નો છે, આવનારી પરીક્ષા માટે પણ તે ઉપયોગી થશે. તો એ ન જોયેલા તો એ પણ જોઈ લેજો. વિડીયો ગમે તો એ પણ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તો આવા નવા વિડીયોઝ ચેનલ પર મુકાતા રહેશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણ થાય. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.